नमस्कार, स्वागत छे આપનું ગુજરાત એક્સપ્રેસમાં, આપની સાથે હું છું રોશની। દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 2.76 લાખ કેસ નોંધાયા, 3.68 લાખ લોકો સાજા થયા, સતત 7મો દિવસ જ્યારે સાજા થયેલા દર્દીની સંખ્યા નવા દર્દીઓ કરતાં વધુ। હવે ઘરે થઈ શકશે કોરોનાનો ટેસ્ટ, આઈસીએમઆરએ રેપિડ એન્ટીજન ટેસ્ટ માટેની કીટની મંજૂરી આપી, મોબાઈલ એપ દ્વારા રિપોર્ટ મળશે। આ કીટ દ્વારા લોકો નાક દ્વારા સેમ્પલ લઈને સંક્રમણની તપાસ કરી શકશે, એના ઉપયોગ માટે નવી એડવાઇઝરી પણ જારી કરાઈ છે। સરકાર તરફથી ખેડૂતોને મોટી ભેટ, ડીએપી ખાતરની 2 રૂપિયા 2400 ને બદલે રૂપિયા 1200 માં મળશે। કેન્દ્રએ સબસિડી રૂપિયા 500 થી વધારી રૂપિયા 1200 કરી। કેન્દ્ર સરકારે આ માટે સબસિડી પર રૂપિયા 14775 કરોડનો વધારાનો ખર્ચ કરશે। हवामान विभाग की आगाही, गुजरात में तावते संकट टळ्युं तो हवे फरी एक बार गर्मीनो प्रकोप शुरू थशे। अमदावाद सहित में गर्मीनो पारो वधशे, वादळियुं वातावरण रह्या बाद अमदावाद सहित राज्य में गर्मी वधवानी शक्यता हवामान विभागे व्यक्त करी छे। तावते वावाझोड़ानी दक्षिण गुजरात में असर, दक्षिण गुजरात में खरी पड़ेली 17130 टन केरी 200 रूपये मण वेचाई। वावाझोड़ा पहला हापुस केसर 1100-1400 रूपये मण वेचाती हती। एपीएमसी में वेपारीए केनिंग 150-200 रूपया मणना भावे केरी खरीदी। गुजरात में कोवेक्सिन 2 करोड़ डोज बनशे, राज्य ने 1 करोड़ मळशे। 3-4 महीना में प्रोडक्शन शुरू थशे, 10 दिवस में एमओयू थशे। राज्य सरकार ने गुजरात बायोटेक रिसर्च सेंटर आवता सप्ताहे भारत बायोटेक साथे टेक्नोलॉजी शेयर करशे। ઉનાના એમએલએ નો મુખ્યમંત્રીને પત્ર, વાવાઝોડામાં થયેલા નુકસાનમાં ખેડૂતોને 100% વળતર આપો, રાહત પેકેજ આપવામાં નહીં આવે તો વાવણીથી વંચિત રહેવાનો ભય, અને વીજ પુરવઠાને કાર્યરત કરવા ઉના ખાતે હેડક્વાર્ટર ઊભું કરીને કામગીરી કરવી જરૂરી। કોરોનાની બીજી લહેરના વળતા પાણી, જુલાઈ સુધીમાં અંત આવી શકે છે। 6-8 મહિનામાં ત્રીજી લહેર આવવાની આશંકા, ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ સહિત અન્ય રાજ્યમાં કોરોનાની બીજી લહેર પીક પર પહોંચી। તોકતેના કારણે રાજ્યભરમાં અટકેલી વેક્સિનેશનની કામગીરી આજથી ફરીથી શરૂ થશે। આજે સમગ્ર રાજ્યમાં વેક્સિનેશનની કામગીરી શરૂ કરવામાં આવશે। અમદાવાદના 76 અર્બન હેલ્થ સેન્ટર પર વેક્સિનેશનની કામગીરી શરૂ થઈ જશે। વડોદરામાં મેમુ ટ્રેનના 3 ડબ્બામાં લાગી વિકરાળ આગ, આ દુર્ઘટનામાં હજી જાનહાનીના કોઈ સમાચાર સામે આવ્યા નથી, આગ લાગવા પાછળનું કારણ હજુ સુધી અકબંધ। તો આ હતા આજના ગુજરાત એક્સપ્રેસ સમાચાર। વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત। અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી YouTube ચેનલ અરવલ્લી સમાચારને, અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત।